બધા, હું છું નિરાલી દુધાળ ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે ગરમરનું અથાણું બે પ્રકારે બનાવીશું। બોળિયા ગરમરનું અથાણું અને આચારી ગરમરનું અથાણું, અને તે કાળી ન પડે તેની પણ મેં ટિપ્સ તમારી સાથે શેર કરી છે। તો રેસીપીને એન્ડ સુધી જોઈને એક પણ સ્ટેપ મિસ નહીં કરતા। તો અહીં મેં 700 ગ્રામ જેટલી ગરમર લીધી છે, અને ગરમર આ રીતે આપણે 20 મિનિટ માટે પાણીમાં પલાળી રાખવાની, અને ત્યારબાદ તેની દાંડલીને એની ગાંઠ હોય છે આ પ્રકારની, તેનાથી દૂર કરી લેવાની, અને આ ગાંઠને પણ દૂર કરીને બધી જ ગરમર આપણે અલગ કરી લેશું। તો બધી ગરમરને આપણે 2 થી 3 વખત પાણીમાં આ રીતે વોશ કરીને જે કંઈ તેની ઉપર માટી આવેલી હોય છે તે બધી પ્રોપરલી દૂર કરીને સારી રીતે ક્લીન કરી લેવાની છે। તો મેં બધી ગરમરને ક્લીન કરી લીધી છે, અને આ પ્રમાણે તમારે પતલી પણ નહીં અને જાડી પણ નહીં તેવી ગરમર લેવાની। તો તેમાં અંદરથી રૂટ હોય એટલે કે રૂછડા હોય તે ઓછા હોય છે, અને આ રીતે જો વ્હાઈટ ગરમર નીકળે તેવી જ તમારે લેવાની ગરમર। અંદરથી રતાશવાળી પણ ગરમર આવે છે તો તેવી તમારે બિલકુલ નહીં લેવાની, અને હળવા હાથે ગરમરની ચાકાની મદદથી છાલ ઉતારી લેવાની। તમે જોઈ શકો છો કે આપણી ગરમર કેટલી સરસ વ્હાઈટ દેખાઈ રહી છે। તો આ રીતે બધી જ ગરમરને આપણે છાલ ઉતારીને સાઈડમાં પાણી રાખવાનું છે। તો એક વાસણમાં પાણી રાખીશું, અને ગરમર જો જાડો ભાગ હોય ત્યાંથી આપણે 2 કટ આપી દેશું, અને તેના 2 ભાગ કરી આગળનો ભાગ આપણે એમનેમ રહેવા દેશું, તે પતલો હોય છે। તો જે પ્રમાણે તમારે પીસ રાખવો હોય નાનો મોટો એ પ્રમાણે તમે એડજસ્ટ કરીને કટ કરી શકો છો, અને પાણીમાં તેને એડ કરતા જશું। તો બધી જ છાલ એકદમ હળવા હાથે ઉતારી લેવાની છે। તો બધી જ છાલ મેં ઉતારી લીધી છે, અને સાથે સાથે મેં ગરમરના ટુકડા પણ કરી લીધા હતા, અને આ રીતે પાણીમાં એડ કરવાથી ગરમરનું કાળું પાણી આપણે કાઢી શકીએ છીએ। તો પાણી જુઓ તમે, થોડું કાળાશ પડતું દેખાય છે, તો બધું જ આપણે કાઢી લેવાનું છે, અને 2 થી 3 વાર વોશ કરી લેવાની છે, એટલે તેમાં કોઈ પણ છાલના પાર્ટિકલ્સ હશે તે પણ નીકળી જશે। અને ગરમરને આપણે જ્યારે છોલીએ ત્યારે આપણા હાથ પણ કાળા થાય છે, અને ગરમર પણ થોડી કાળાશ પડતી લાગે છે। તો તેને પણ આપણે કાળાશ દૂર કરવા માટે એક તમને હું ટિપ્સ આપીશ, આ ટિપ્સને તમે જરૂરથી ફોલો કરજો। તો એક આપણે કાચની જાર લેવાની, મેં અહીં એરાની જાર લીધી છે, અને આ બધી જ ગરમરને આપણે એમાં એડ કરી દેવાની છે। આ સ્ટેપને તમે ખાસ ધ્યાનથી જોજો। તો બધી ગરમર હવે એડ થઈ ગઈ છે। હવે આગળ પહેલાં આપણે ખાટી કેરીનું અથાણું બનાવ્યું, દાબળા કેરીનું અથાણું બનાવ્યું, અને તે અથાણું આપણે મીઠું અને હળદર નાખીને પલાળી રાખ્યું હતું, અને નીચે જે પણ કંઈ ખાટું પાણી નીકળ્યું હતું તે પાણીને આપણે આ ગરમરની અંદર એડ કરીશું, એટલે કે કેરીની ખટાશથી અને હળદર મીઠાના કોટથી બધું જ તેનું કાળું પાણી નીકળી જશે, અને ગરમર થોડી કડવાશ પડતી લાગે છે આપણને ટેસ્ટમાં, તે તેની કડવાશ પણ એકદમ જ દૂર થઈ જશે। અને 10 દિવસ માટે ગરમરને આપણે આમ જ ડીપ કરી રાખવાની છે, અને હાથથી તેને આ રીતે પ્રેસ કરીને એકદમ જ પાણીમાં ડીપ થઈ જાય તે રીતે આપણે 10 દિવસ ડીપ કરવાની છે, અને વચ્ચે વચ્ચે તેને હલાવતી રહેવાની છે, એટલે કે બધી જ ગરમરમાં પ્રોપરલી મીઠું અને કેરીની ખટાશ તેમાં આવી જાય। તો આ સ્ટેપ તમે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમે કેરીનું અથાણું બનાવ્યો ત્યારે તમે ખાટું પાણી સ્ટોર કરી રાખજો। હવે આ જારનું આપણે લીડ બંધ કરી દેશું, અને 10 દિવસ માટે જારને રાખી મૂકીશું। અને ખાસ ધ્યાન રાખવાનું કે જે પણ કંઈ અથાણા આપણે આ રીતના ખાટા પાણીમાં ડીપ કરીએ છીએ તે બધાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાના। આ સ્ટેપ તમારે ખાસ ધ્યાન રાખવાનો। હવે 10 દિવસ પછી જ્યારે આપણે આ ગરમરને જોઈએ અને તેને વચ્ચે વચ્ચે આપણે હલાવી છે, એટલે બધી જ ગરમર સારી રીતે તે ખાટા પાણીની અંદર પલળી જશે। તો હવે જારનું ઢાંકણ ખોલીને એક વાસણની ઉપર કાણાવાળી છાવણી રાખી બધી ગરમરને આપણે કાઢી લેવાની છે। તો આ થઈ ગઈ એક પ્રકારની ગરમર કે તેને તમે આ રીતે પલાળીને પણ ખાઈ શકો છો। અને હવે આપણે આચારી ગરમર પણ આગળ બનાવીએ। હવે તમે તેનો લુક જુઓ, સેજ પણ તે કાળી નહીં લાગે, અને પ્રોપરલી તે પલળી ગઈ છે, અને તેના ફિલ્ટરના પાણીથી 1 કપ પાણી એડ કરી વોશ કરી લેશું। તો અમારા દાદીમાં, બા કે મારા સાસુ આ રીતે જ ગરમરને ખાટા પાણીમાં પલાળે, અને તેની પ્રોપરલી કડવાશ અને કલર ખૂબ જ સરસ તેનાથી નીકળે છે।
અને હવે આપણે આચારી ગરમર બનાવી છે, તેથી કોટનના કપડામાં આ બધી જ ગરમરને આપણે સૂકવી લેશું. અને હવે તેનો લુક જુઓ તમે, કેટલી સરસ તે દેખાઈ રહી છે. તો આ સ્ટેપ તમે ફોલો કરશો એટલે તમારી ગરમરનું અથાણું પણ એકદમ જ પરફેક્ટ બનશે. તો હવે આગળની પ્રોસેસ કરીએ. તો એક બાઉલમાં આપણે ગરમર એડ કરશું અને આગળ જે ઇન્સ્ટન્ટ અથાણાનો આપણે મસાલો, જે મારી ચેનલમાં આ રેસીપી મેં પહેલેથી જ અપલોડ કરેલી છે અને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તે તમે ત્યાં જોઈ શકો છો. તો 4 ચમચી જેટલો આ ઇન્સ્ટન્ટ અથાણાનો મસાલો તેમાં એડ કરી અને હાથથી મસળી લેવાનો છે. મીઠું અને એક્સ્ટ્રા ચટણી જો તમારે એડ કરવા હોય તો કરી શકો છો. તો આ રીતે આપણે મસાલાનો પ્રોપરલી કોટ કરી લેશું. અને આ થઈ ગઈ આપણી આચારી ગરમર. તો આ બંને ગરમરની રેસીપી જો તમને ફ્રેન્ડ્સ ગમી હોય તો રેસીપીમાં જરૂરથી એક લાઇક અને કોમેન્ટ કરજો. તો આ રીતની જ આપણે રેસીપી ઘણી બધી મેં અથાણાની તમારી સાથે શેર કરી છે. દાબડા કેરીનું અથાણું, ખાટી કેરીનું અથાણું, ગરમરનું અથાણું, ગુંદાનું અથાણું, આ બધા જ અથાણા ખૂબ જ સરસ બને છે. તો રેસીપીમાં જરૂરથી એક લાઇક અને કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને વધુમાં વધુ શેર કરજો. અને રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.